100 વીઘા ખેતી હોય ને બસરાની જીવાય નો કહેવાય, લાખો રૂપિયા હોય કે શું ભાઈ બસરાની જીવાય નો કહેવાય। અમારા દેવ પૂજક સમાજમાં તમે કરોડોનો ઢગલો કરી દો, મારી નાય આ ભારત નો આપે, કોઈ દેવીના સંદર્ભા નો આપે ના ભાઈ। મારા માયા નથી જોતી, હાસી માયા તો મારા બાપની દેવી છે, મારા બાપ ઉડેલી દેવી છે હો। ગામની ગાયું સારે આ વેરાન વગડો, આ જગ્યા, આ ભોમકા, આ હામાપરની જગ્યા, ગામની માલમાં હવાનો પોરતા દાતન નાખવા જાય, કોઈ આઠા ના આપે, કોઈ બારા ના આપે, કોઈ શારા ના આપે, કોઈ આનો આપે, કોઈ બિયા ના આપે, પોતે ભૂખ્યા રહેતા હતા અને દેવીના ભારતમાં પૈસા મૂકી દીધા। જો ધર્મ શું કહેવાય, ધર્મ ધર્મ કોઈ કરશો ને ભાઈ, ધર્મ એમ નામ નથી મળતું। પણ મારી નાત ભારતમાં પૈસા મૂકે એટલે ઓલા ભાવા બાપા પોતે માતાજીના મુજાવર હતા, એને કબૂતી પૂજી હાય તારું ભલામાં કબૂતી પૂજી રાજ દેવીના ભારતમાંથી સોરી કેટલી ધોતી હતી, કેટલા સંદર્ભા હતા અને માયા હતી, માયા લઈ અને ભાવો ડોહો નીકળી ગયો, વિદેશી બની ગયો। આ મારા બાપ મોદડાને ખબર પડી ગયો, પણ બાપ નો દીકરો જો કાઈ કે તો ધર્મ હારી જાય, કાઈ વાંધો ન મળી। મારી મેરડી મારી બેસી મારી વાણવટી તને કઈ કેવું નથી, જદન હુજ્યું હાસુ અને ભાવો ડોહો માયા લઈને વિદેશી બની ગયો। મોરબીની જગ્યામાં મારી મોરબીના મુદડા કોટની દેવી હો મારા બાપ, મારી મોરબીના મુદડા કોટની દેવી મારા બાપ ખબર પડી ગઈ રાજમાં ચોરી થઈ, મારી ગરીબની દેવી મારા બાપ બધાયને ગળ્યું ગોતતા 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 ટૂંકમાં વાત કરી તો ભાઈ વાત તો બહુ લાંબી છે વાલા। ગોતતા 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 મોરબીની જગ્યામાં મોદડો કોટ અને રાતના સિપાહીઓ નીકળી ગયેલા, કોણે ચોરી કરી, કોણે ચોરી કરી અને હુકમ કરી દીધો ભાઈ કે ભાવો ડોહો મારી નાચ પકડાઈ ગઈ, મુદડા કોટમાં હાથમાં કર્યું પગમાં બેડ્યું નાખી, પગમાળ બેડી નાખીએ મરી નાથ અંધાર કોટડી ની મારી દીધા મરી નાથ। સૈનિકોએ વાત કરી રાજાને કે બાબુ સોરનો તો પકડી લીધો છે પણ માનતા નથી,
કે છે કોણ કે દેવી પૂજક સમાજ નામ એનું ભાવલો છે હે ભાવલો એનું નામ છે કે માનતો નથી કે ના જાવ એનો હુકમ કરી દો આખરી કસોટી આપો કેમ નથી માનતો મદરી રાત બની મદરી રાત બની રાત બની મદરી રાત બની વાતની મજા તો હવે છે ભાઈ માથાનો અંબોડો હતો ને પગે સોસલો પૂરતો તો બાવા ડોહાલ અને અંધાર કરોડીની માલમાં પૂરી દીધા ને માથાનો સોસલો ખીખીએ બાંધી દીધો મારી અને આરાધ કર્યો આરાધ મારી નાય તમારા ધમબાપા માંડલિયા કોણ આવે ચલે દેવી ને દી આવ્યો મારી દેવી વય ગઈ મનુષ્ય તરી વાગ્યો આમ દેવી દેવી જખે મારી નાચ તઈ સૈનિકોને ખબર પડી ગઈ કે બાપુ ભાવો ડોહો માથાનો સોટલો ખીતીએ બાંધી દીધો અને દેવી દેવી જખે છે એ માનતો નથી ને કે ના બાપા કે જાવ હવારે સમકીવા દીવું કે ને ઓલા હરી ફોલદાર ને તેડાવો કેમ માનતો નથી અને દેવી દેવી જખે છે ને જોની દેવી હશે તો આડા હાથ નહીં દે મારી ના તને સાંભળી ગયો જોની દેવી હોય તો કેવો બાવલાને બસાવે જોઈ લઉં છું મદરાતે રાત કે જોવજી અને હબર એ સોરી તારી કરી છે મેં આની સોરી નથી કરી મેં સોરી કરી હોય ને मैं बावलाई तो तारी सोरी करी से जगत की सोरी नहीं करी मैं रात में सोरी नहीं करी मन कमोत्या मन बलवती मन कमोत्या मन कमोत्या मन बलवती હાથમાં લાકડી લઈ અને મુંદલા કોટમાં જઈને ઊભી રહી હો મોરબીનો મુંદલો કોટ આમ જો તો દેવી દેખાણી બાવલા હું તારો આરાધ સાંભળી નથી આવી પણ મને ટપોરો માર્યો છે ને જો તારી દેવી હોય તો કેવા તારી આડા હાથી એટલે આવી સૌ મારી નાચ
લાગે તો સમકીવા દીવ ઉડી ગયો ભાઈ ફોલદાર ને તેડાવ્યા મોટલા કોટની માલપા કે જાવ લીલા વાસનો લાકડીનો ભારો લીલા વાસનો લાકડીનો ભારો મંગાવો તો મારી નાત બધાયના શાળા કરે દેવીનું નામ બોલે એને ભસતા આવડે ને તો બે હાથ ને ત્રીજું માટું શેઠથી પગે લગાય મારા બાપ આયા ને પણ શેઠ ઊભો રહેવાય નદીના કાંઠે પણ મારી વસ્તીમાં ખમા રાખજે ખમામાં ખોટ પડવા દેતી ને હો મિત્રો પરોણાનો પૂળો મંગાવ્યો અને હુકમ કરી દીધો કે જાઓ ભાવનાને લઈ આવો મુદ્રા કોટમાં તેથી મારી ઉગતડી મેરની મારી વેસરી મારી માણવટી મુદ્રા કોટમાં બેઠી થયો આવા તારા ફોલદાર ને અમારી મેરડી છે ને એ વગર ગોળીની રાઇફલ છે ઓ આ તારી બંદૂકની ગોળી ફૂગે નો ફૂગે પેલા તો મેરડી ફૂગી નો જાવ ને તેરી દુનિયાની માલપા મને પૂતળાની દેવીને જગતમાં મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ તમારી બંદૂક ફૂટતા વાર લાગે પણ ખાલી આંગળી સીધો જો ભડાકા ન કરું ને તેરી મને પૂતળાની દેવીને જગતમાં મને ખાધે ખોટ લાગી જાય મને ખાધે ખોટ લાગી જાય મારી तलवार से मारी ठाला करियानी नागणी से मारी मेरडी નું નામ નો લેવાય મારી મેરડી નું તો નામ નો લેવાય પણ મેલડી વાળા સોરું હોય ને એનું નામ નથી લેવાતું સાહેબ કે બાપ દુનિયાની માલપા મારી મેરડી જાગી જાહે ને જો રાજની માલપા રાણીઓ નો ધુણાવે અને ઘોડાની માલપા તો ઘોડા હાણે નો ધુણાવે અને 100 મહિનાના બાળ નો ધુણાવે ને તેથી મારી ફૂલદાની જીવને જગતમાં કોઈ લાગી જાય બાપ કોઈ લાગી બાપ કેટલા કીધું છે ભાઈ મારી શેલી અદાલત મારી શેલી અદાલત મારી મેલડીની મારી કોરાન મારી શેલી અદાલત આપણી શેલી અદાલત કોણ છે આ બેઠી ને એ અમારી શેલી અદાલત છે વહાં કેસ ભલે જીતી જાય સરકારી કોર્ટમાં કેસ જીતી જાય પણ મારી મેરડીનો કોર્ટ બહુ અઘરો છો એ ઓલી કોરાટે તો રૂપિયા વાળા જાય કેશુભાઈ અને આ મારી મેરડીને કોરાટ તો ગરીબ જાય હોત બેટા તારો ગરીબનો કેસ જો હાથમાં નો લઈ લાવ અને કંકુનો અક્ષર નો માની દો તેથી મને પૂતળાની દેવીને જગતમાં મને કોઈ લાગી જાય मन पर काम रामने मन हिमाने लई गई मरी म्यालनी मन कपोते मन मरवती मरी म्यालनी मन कपोते मन मरवती नहीं बाप तेरी लीला वासनो भारो मंगायो લીલાવાસ નો ભારો મંગાવ્યો મારી નાચ ભારો મંગાવ્યો લીલાવાસ નો ભારો મંગાવ્યો અને એક પછી એ ફોલદાર ઘણા
ભાઈ માણા શું કે ખબર છે ભાઈ મોટી ઉંમરના કેશુભાઈ માણા હોય ને મારી દેવી જગ સમાજમાં મારી મેરડી છે મારો ફોલદાર છે આનાથી મોટો ફોલદાર જગતમાં કોઈ છે નહીં પણ તેથી ભાવા ડોહા માથે મંડા લાકડીના ઠોર થવા હો લીલા વાસની લાકડી હતી એક પછી સોચવા બોલી ગયા સાહેબ પણ એને અડે નહીં મારી મેરડી ઢાલ મસાલ બની ગઈ જો મારા ભાવલાને એક ખોટી અડવા દઉં ને તેથી દુનિયામાં મારા પુત્રની દેવીનું નામનો સારીઓ પાંજો મારી નાચ પાંજો મારી નાચ હવા હો ભારા લાકડીના ફાટી ગયા એક લાકડી નો ઓડી અને મારી મેરડી આવ્યો બાવલા એક કામ કર આ તારા જમણા પગનું ઠેપું માર આ તારો ફોલદાર છે ને એના જમણા પગનું ઠેપું માર ભાવા ડોહાઈ નતું માર્યું એ ઠેપું તો મારી મેરડીએ માર્યું તો બાપ જગતની માલકો મારી મેરડીએ મોટા ભૂપન મારી દીધા રસડો મારી મેરડીએ મોટા ભૂપ મારી દીધા મિત્રો તઈ કીધું આ તો કોઈ જપ્યો તપ્યો લાગે છે આની પાસે તો કાક દેવી લાગે છે આમ જે રાજમાં ખબર પડી ગઈ ને આખો મુંજરો કોટ ધ્રુજે હો જેમ કડીનો કાંકરો ધ્રુજતો હતો ને મારી હોરિયા મારનાની દેવીએ ધ્રુજાવ્યો હતો ને એમ આખો મોરબીનો કોટ ધ્રુજતો હતો મારી નાચ કડીનો કાંકરો હેમસ મલાવાનો રાત ધ્રુજાવ્યો હતો એની મારી મેલડી છે નાગનો કરેલો હાલા નદી જીવે અને મારી પુતડાની દેવી મેરડીનું દાઢેલું બેઠે તો ડગલો સાનવા દાવ ને તેથી દુનિયામાં મને મેરડીને મને ખોઈ લાગી રે બા ખોઈ લાગી રે બા તેથી મિત્રો રાજમાં રાણી ધૂણવા મળી ઓલાની માલમાં ઘોડા હાડ ધૂણે 100 મહિનાના બાળ ધૂણે આ મારી મેરડી ગમે ના ગૌરવા જાય હું પુનડાની મેરડી છું બાપ પુતડાની મેરડી સૌ મારી લાજ એ વાળી વળુની તાની તૂટું નહીં વાટી વસૂટું નહીં તે બાવા ડોહાને કીધું બાવા ડોહા માથાથી સોટલો ખીટીએ બાંધ્યો તો ઉતાર્યો કાતો કોઈ મોટા જપ્યા તરક્યા લાગે છે એ દાદા તમારી દેવી કેમ કરી દેવું છે દેવીની પાસી વાળો હા કરમથી 5 કરમ સેટું રેવાય ભાઈ કરમથી 5 ડગલા સેટું રેવાય અને ધર્મથી ઢુકડા રેવાય બાવા ડોહાઈ કીધું મારાથી દેવી પાસે નહીં વળે જાળિયાની જગ્યાએ મારો ગરીબનો ભાઈ છે મારો ભાઈ પુતળો છે ને ગરીબનો છે ને એને લઈ આવું તો મારી દેવી પાસે વર્ષ ને જગતમાં નહીં વળે મારી રાજ આયા રૂપા બાપાને બાપ દીકરાને ખબર પડી ગઈ
બાપ છે ને ગમે એમ તો હાથમાં હોય ને અમારા પૂજા બાપાને સમજાવે છે મારા પૂતળા હાલ ને પૂતળા કોટમાં મરના તારો ભાવ બોલવાનો હાલ ભાઈ પૂતળા કોટમાં મારો ભાવલો એ રખો છે હાલ ને હવે લીલી ઓજો લીમડી શીતલ ઓજો સાય બંધ્યા ઓજો બોલે તો તોય પોતાની ભાઈ ભાઈ એ દુનિયામાં દેવીનું થાવું હોય ને ભાઈને તરસોડી દેવો પડે બાપને તરસોડી દેવો પડે હગાને તરસોડી દેવા પડે પોતાની બાયડી હોય ને એને તરસોડી એ વાલા દીકરા હોય એને તરસોડવા પડે તો દેવી ધણી થાય આ સિવાય દેવી ધણી નથી જો દેવીના કામના હોય ને દેવી રાજમાં રાખે તો એનું રહેવાય તે પૂજા બાપાને કીધું કે ભાઈ હાલ એ મુંદડા કોટમાં મોરબીનો મુંદડો કોટ દેવી વાળવા ગયા ને હાલ મારા મુંદડા તારી ભેગી આવું છે પણ જોજો મારી કીધી કરશે વળાકડો નો લાવતો એ મળી શું મને કહે છે મને વળાકડા ના પાડે તો મને મુંદડા કોટમાં મને પૂતળાને પેલા લઈ જશે કે બેટા મને વાળવા કહી દે મારા રૂપલાને હવે જાળીની જગ્યામાં સરકારી તેડું આવ્યું સૈનિકો આવ્યા પૂજા બાપા વગર વગર ટુકડો દે એને ક્યાં માયા ભેગી કરી દીધી એને ક્યાં હારું લુગડું પહેર્યું હતું ઉગાડા પગ આવી મોરબીની જગ્યામાં હાલતા થાય ને તો દેવીના મઢામે જઈને આહુડા પડી જાય પડી જોઈજે ઓ મને શેતરતી રહી મને પૂતળા મને કોઈ શેતરતી તો તારો થઈને બેઠો છો મને મેં કોઈ માયાની પરવાર નથી કરી ધન દોલતની પરવાર નથી કરી મેં તો પૂતળાની દેવી તારી પરવાર કરી છે હા સાહેબ મોરબીના ગઢની માલમાં મુંદડા કોટની માલમાં જાય એટલે દેવી પાખડના તાર મારી અને મારા બાપ પૂતળાના હામૈયા કર્યા હો મારા બાપ પૂતળાના હામૈયા કર્યા મારો પૂતળો મારો હૈયા હાલ ને મારો પૂતળા મરી ગયા એક દી તારો વારો નો ગૌરવી દઉતી દી પાગલે દી આ બાવાનો હાલ જોઈ ગયા સદાય ભાઈ છે ને મને એસે રવા દે તારી કીધી કરી દેશે તારી જગ્યામાં આવી એ માફી માંગશે મારી પૂંજડાઈ દીવી જાવા દે એને બોલ્યા મને ના બોલ્યા હા જોતી ને રવા દે તારી જગ્યામાં આવશે મને હું પૂંજડો કહું છું છોડી આવશે ને જો મારા બાપ બધાયનો જામીન કતું રેવાય દેવીનો જામીન કતું નો રેવાય જામીન પડી ગયા ફટ છોડી મૂક્યા આવશે ને મને જગ્યામાં હાથ ગાડા માયા વળતર લાવી મુંદડા કોટમાંથી હાથ ગાડા માયા એ વળતર લાવી મરી નાય કાલિયા ભુલિયાની મહેમાન ગતિયું લાવી મરવા પુતડાની કાલિયા ભુલિયાની મહેમાન ગતિ લાવી હાથ ગાડા માયા લાવી અને બાપ દીકરો બે હાલતા થયા એટલે અમારે પૂજા બાપાએ રૂપા બાપાને કીધું બાપા આવલાને કહી દે મારી દેવીની જગ્યામાં આવે મારી નાચ મારી પૂંદડાઈની દેવી જોને માફ આ આવશે ને તમારી દેવીને માફ કરી દે ભલે મારી દેવીની ચોરી કરી પણ છતાંય મારી દેવીને માફ કરી કારણ કે માં છે ને પણ તે દેવીએ કીધું તું ભલા કા તો હાડા તંદી અને મારી કીધી નહીં ને કા 100 મહિના ધરતી માથે હાલવા દો તેની પૂતળાની દેવી
કઈ ખોટ લાગી જાય અગર આવી જાય મારી જગ્યામાં બાપ હાથ કાઢે માયા લાવી વાતની મજા તો સાહેબ હવે આ વાતને વાગોડવા હતું એમ આયા નહીં પણ માનવીયા કોને ધરતીના શેડામાંથી યાદ કરી છે સાહેબ સુલેબા એની કમાઈ એવી પડી છે તમને હાથ પકડવાની વાત નથી મારા બાપ પણ મિત્રો ઇતેદી વળતર લાવી મારા એ વળતર લાવી હાથ ગાડા માયા ભરીને લાવી કાલિયા ભરિયાની મહેમાન હવે ભૂવો તો માં રહી ગયો એવીની કીધી કરી રહી માયા એમ નામ પડી રે હાથ ગાડા માયા પછી પોતાનો બાપ હતો ને રૂપોડો અમાર પોજા બાપાને કહે ભાઈ ભાઈ આવ્યો નહીં વધેની ઘડીયુમાં રોકાઈ ગયો વધેની એ ઘડીયુમાં એ રોકાઈ ગયો એના હમાસાર નહીં મને પૂંજડા મને જાવા દે મને જાવા દે વધેની ઘડીયુમાં મારા દીકરા નામ હમાસાર આવા દે મારા બાપ પૂંજડો ના પાડે રવા દે બાપ મારી દીવીની નવાર સેવા ઉપર થઈ નથી જાવું પાછા વળી જાવ તમે પાછા વળી જાવ પાછું નો ભાઈ ને ગોતી આવો વર્ષ 2 વર્ષ 5 વર્ષ વર્ષો વીતી ગયા આયા દેવી આવી પૂંજા બાપા મારા પતડા ઓરતો કરતો નો ઓરતો માણસ મારી નાખે ભાઈ એ ભયુના દુનિયામાં કોઈ દી ઓરતા નો કરવા દેવી રાખીને ઊભું રહેવું રામની આડમાં તો પગ નો મૂકો મરી નાખ અને જેણે જેણે રામની આડમાં તો પગ મૂક્યા ને સાહેબ સીતાના હરણ થઈ ગયા બાપ ગયો ગયો ભાઈ આવી ગયો એક વધ્યા કોની કયો નહીં બુવા નહીં પડિયા દેવીના મઢ સામે જોઈ ટકર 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 જોયા કરે મારી મારા પૂતળા માથા એવી કસોટી મને રવાદ પૂતળા માથા એવી આખરી કસોટી મને જલવા ગોળે મને બેઠ્યું બતાય માં રવા દે જલવા કોને મને બેઠું શેલી કરીને મજા છે 12 મુખી દેવી 17 મુખી મરી નાખ છે આ તો દેવીને રાવ રસવા છે ને બાપ ગયો ભાઈ ગયો ને હમાસા નહીં દેવીની કીધી નો કરી એટલે બધાને ખબર પડે કે ભાઈ રૂપોડો હોય મરી ગયો છે ભાવોડો હોય મરી ગયો છે પણ એને હાઈડ ગયા છે ને પીપળે બાંધી દીધેલા એના હાઈડ ગયા પીપળે બાંધેલા મારી નાચ કેવા મની મનસે જો એ મનસે એ પૂજા બાપા અમારે કેટલાક દી હોગ રાખો હોગ રાખવો તારા બાપ ને પાવાનું પાણી મારી નાચ કે છે મારી નાચ ને પૂજા બાપાએ હાથ જોડ્યા હો આય મારી નાચો મારો બાપ ભલે પીપળે બેઠો મારી દેવી ઉપર ઉઠીને મારે નથી જવું મારે નથી પાણી પાવું મારી દેવી નો બિનું મારી દેવી નો નથી જો મારે નથી પાણી પાવું
ભલે પીપળે બેઠો હવે નાચ માં ક્યાં જાય બાપ તમારે કેટલા દી હોગ રાખો આમ જા કીધું ને બહુ કીધું ને તે પેલા દેવીએ કીધું કુંદડા ઓર તો કરતો નો નકર એની પેલા તારી માટલી મડા ધન્યવાદ છે માંડલી આપણને કેવા પૂંજા બાપા જેવા હિરલા પ્રગટ્યા મારી નાથ જગતની માલપા દેવી બોલી દી મારા પુંગડા ઓર તો કરતો ને એની પેલા તારા બાપ પેલા તારી માટલી માડી હવે નાતે કીધું ક્યાં જાવું પાવડું પાણી માટલી માંડી કાઈ વાંધો નહીં મારા પુંદડા થઈ મને ન ઓળખી મરી બોલી નો કરા તો બની ગયો મારા પુંદડા ત્યાં બોલી ઓળખી હવે કોઈ ન મળે મારી બાપ હવે મારું દુનિયામાં દેવીનું કોઈ ન મળે થોડીક વાર જઈ બોલાવવા વાળા 2-5 મિનિટ ખાલી ચાલો વાતનો એન્ડ છે ને એમાં જ મજા છે પાણી તો પાયું નતું સાહેબ આજે ખાલી વાત થઈ હતી આજે ખાલી બોલી બંધાણી હતી ભાઈ થોડીક વાર નસીબ આ માયા પૂજા બાપાએ ભેગી કરી હોતો તો જાણે ભેગી કરી છે માયા આ મઢમાં બેઠી ની માયા છે આ વસ્તીની માયા ઈશે એટલે કિલોલ કરે છે બાપ અને જેથી પ્રગટ થઈ ને તેથી પૂજા બાપા એટલું માંગ્યું તો મારી મારી વસ્તીને ભૂખ્યા ઉઠાડજે પણ ભૂખ્યા કોઈ દી ખુવારતી નહીં હો જા બેટા તારા માંડલિયા કોનો દેવદીની માલમાં વઈ જાય તો ભાતની ભતવાળા બની જો ભેગી નો આલી નીકળું ને તેરી મને ઉગતાના ધાળાની મને મેરડી મને ખોટ લાગી જાય બાપ આ ઈ બોલે છે મારી નાથ તેથી માંડલી માંડીને ખાલી બોલી બંધારણ કર્યું કે આ દિવસના આવા મારી નાત આવી જાય છે હવાર થયું વાહડો લીધો હાથમાં સોટિયો લીધો અને આમા પરની જગ્યા મારી નાત આમા પરની જગ્યામાં દાંત કાપવા જાય જો આગળના વડવા સમજી જતા હતા અટાણે ગમે એમ થાય તો સમજતા નથી જાળિયાની જગ્યામાં દાંતણ વાળવા ગયા એટલે દાંતણની હોટી વાહડે સડી અને બાપ એ હાથમાં આંખમાં લાગી ગઈ આંખમાં લાગી ગઈ જમણી આંખ ફૂટી ગઈ ખબર પડી કે ગો મારી દેવીની વાત છે
ભાઈ નીચે બેસી જાઓ વિપુલ બાપ જમણિયા કે ફૂટી બરસડા આગનાત લોહીની ધારા વહી પડતરા ઉપડે મરીનાથ આગનાદની મુજી દિલી આગના પડતરા ઉપડે મરી પૂજલાજી દેવીની નવાજ વાત ભૂલી મરી દેવી ભૂલી ગઈ મરીનાથ મરી દેવીની વાત જાય નહીં મરજો આ તો મારી દેવીની વાત આવી ગઈ આના મને બળતરા એની છે ખબર પડી કે મારી નાય બળતરા એની છે અને પછી તો પોતાના બે પહોળા મારી નાય ભગવાન બાપા બેટા જાઓ સમાધિ ખોદો મારે જવાનો ટેમ થઈ ગયો મારી દેવીની વાત નો છે મારી દેવીની વાત ભૂલી ગયો ને મારી દેવીએ કીધું કે જો એની માટલી એની પહેલા તારી માટલી મંડાહે મારી નાય જાઓ મારા બહુડા મારી સમાધિ ખોદો હવે જીવતા કોઈ સમાધિ ખોદવા જાય તેથી મારા પૂજા બાપાએ હાથમાં ત્રિકમ ના હાથે તગારું એક હાથમાં ત્રિકમ ઓલા સુરભદ્ર રાજા કોને બલિદાન દેવા હાલી નીકળ્યા અને પૂજા બાપાના પાળિયા સાથે ભાઈ હાથમાં ત્રિકમ લીધો દેવી ને ખબર પડી ગઈ મારો પુંજડો હાલી લામડે તારા માર સેલ કે ના જુવાર છે મારા પુંજડા પાછો વળી જા તું કે કરી દવ મારા પુંજડા તું પાછો વળી જા મારા પુંજડા તું કે કરી દવ પાછો વેદના જડુકલા હાથમાં લાકડી વાહે વાહે દેવી રવાના મારા પૂજડા નથી મારે જરૂર પાછો વળી જા એ પુની પાવાની દેવીના વસ્તી હિમાનો બતાવ્યો તો ને તે વસ્તી દેવી વાહે જાતી ના તો દેવી વસ્તી વાહે હાલી નીકળી મારી નાચ એ ઈ ભાવ છે મારી નાચ ક્યાંક તો નો સોમીનો માંગણ મારી પાવાની દેવીની પાસે વાળતો હતો આ તો મારી મેરડી મારી બેસરી મારી વાણવટી મારા બાપ પુતળાને પાસે વાળા ગયા મારા પુતળા પાછો વળી જા પાછો વળી જા પાછો વળી જા મન તારી વગરનું નામડે હું પાછો વળી જાવ તારી વાત શું કે તારા બાપ પેલા તારી માટલી મંડા તારી વાત નો થાય હું ભલે મરી જાવ તારી નાય અને આ દેવી ના વાલા જાય તેથી મને તારી બોલી નો જાય અને સમાધિ ખોદતા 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 ગોઠણ હમાને ગઢ હમાને તા તો મારી મેરડી આવી ભીરી બાવડું પકડી લે રવાદને પૂછ બેટા પાછો વળી જા રવાદે રવાદે મન તારી વગરનું મન હાથ લાગ્યા તારી વગરનું આખું ગામનું ગામેલું સુભાઈ આ અમારા દેવ પૂજક સમાજની માલપા વડવાની કમાઈ છે
આ એને વાગોળે છે ને યાદ કરી છે પાસા નો મળ્યા છેલ્લે સાથી હમારી ઘોર ગરાઈ ગઈ સમાધિ ગળાઈ ગઈ તઈ દેવીએ કીધું અરે મારા પુત્ર આ કડી તો મને બહુ યાદ આવે છે અને મને બહુ અંતરમાં વાલી છે મને દુનિયામાં વાલું હશે પણ આ પૂજા બાપાની છેલ્લી કડી છે એ તો સાહેબ હોલિયાનું હાઈડ ગયું છે સાહેબ ઝાડિયાના ગામડા આખા જોવા આવ્યા હતા અને ઝાડવા હિલોળા સીડ્યા હતા ઝાડવા રોતા હતા ઓલા રામાપીર સમાધિ લીધી ને બાપ આખી દુનિયા રોતી હતી ને એમ આ ઝાડિયાની જગ્યામાં ગામના ઝાડવા રોતા હતા પંખીડા રોતા હતા તઈ છેલ્લી ઘડી આવી ને તઈ દેવીએ કીધું મારા પુત્રા તું જીત્યો ને તારી પાસે મારા પુત્રા એ તું જીતી ગયો મારી પાસે પણ મેરડી તારી પાસે હારી ગઈ હવે તો પાછો ગણું હારી નથી તારી પાસે મૂકી દીધા મારા પાસે આવી કમાઈ કરો તો દેવીઓ પાસે વળે નકર દેવીઓ પાસે બેટા તું જીત્યો તું હારી માંગ માંગ ના મળી તારી વાત નો જાય મને મરી જવાનું જીવતા સમાધિમાં બેહી ગયા ખોલામાં નાળિયેર દીધું પ્રાણ પંખીડું ઉડી ગયું તેથી કીધું મારા પુત્રા માંગ માંગ આની કમાઈ છે ને લીલા લે આટલા માણસના કે ભેગા રે કોઈ દી નો રે બાપ માય માય શેલી ઘડી હતી મારી રાત શેલી ઘડી જો મારી મેરડીના કામ કેવા હોય માય માય મારા પુત્રા તું જીતો હું આવી તું કેઈ કરી દે કાઈ માંગવું નથી મારી કાક તો માંગ તે પૂંજા બાપાએ હું માંગ્યું છે તમને ખબર છે બધાને કોઈને ન ખબર હોય કદાચ મોટી ઉંમરના અમારે રાણા બુવા છે કાંતિ પડિયાર છે ભાઈ છે ખબર છે કે મને હાંભળ મારી વસ્તી કડવી કહેલી લીમડાના પાનના જેવી બની જાય કદાચ એ લીમડો 12 મહિને મીઠો થાય અને મારી વસ્તી કડવી કહેલી બની જાય મારી વસ્તીના અવગુણ છે ને આ ઊંડ નીરિયા ને તારા જાવા દેવા બાપ તો ઈ કહું છું ભાઈ એ હારી હથિયાર હેઠા મૂકી દીજો એની મજા જોજો આ ભાઈઓ ભાઈનો ભાવ વિકતા ને આજીવન વિકતા નહીં અને મારી પુનરાની દેવીને હાથ પાડો એ કાલ કરતું બેઠું કર્યું આ તો આગળની વાત હતી ભાઈ ઉભો થતો 5% ના ઘરના જીવ હતો અને નાનો છોકરો 100 મહિનાનો 8 મહિનાનો હતો મામા કરતો હતો તેથી પોતાના ભાઈ કીધું ભાઈ શેલી ઘડી મારું બસડું મામા કરે આય બાબા આ દેવી ખાવા ઉતરી છે ભાઈ એ રાણા ભુવાનો ફોન તો કર શિવલા દવાખાનામાં જાય તો ડોક્ટર એમ કે 5% જીવશે નહીં બસ લઈ જાય તેનો છોકરો હતો ને પેટ ભરવા હારું થઈને માને બત ભરી ગયો સાહેબ માં મરી મરતું થયું ઓલા બાળક રડે પણ એના દાવાના કાજ કોકદીક બેઠી કરીને કાકા મારી પોતાની દેવી મારી માને બેઠી કરીને ઈ બાળક રોતો હતો તેથી મારા બાપ પોતાની દેવી આવીને બેઠો
અને રાણા ભુવાનો મખે બોલી કે દાદા મારા 5% જીવ છે ને અને ખાવા ઉતરી સાવ ને સવારે સમકીવા દી ઉગે અને હોળકળાનો કોણ નો બનાવી દઉં તેથી મને પૂર્ણાના ભાગલે દેવી નદી જા જગતની માલપા મારીને ઘરમાં 3 માનતા રાખી કુંડાની તઈ કીધું મારી મેરડી હો જેના ઘરમાં મેરડી પૂજાય છે ને કે બેટા હું જમવા ઉતરી સાવ અને કદાચ વધ્યાતાના સોપડાની માલપા મારી વસ્તીના લેખ તૂટી ગયા હોય અને જમણા જીવ લેવા આવ્યા હોય અને બેટા જો પાસા નો તગડી મૂકો ને તેથી દુનિયાની માલપા મને મેરડીને ખોટ લાગી જાય બાપ ઈ મારી મેરડી હો આ તગડી મૂક્યા પણ આ બોલી ગઈ મારા બાપ પુતળાની કે મને તું જમતી હોય મારી વસ્તુ કોઈ તને આરાધ કરે પણ કેવો આરાધ એ છોકરાએ ખાલી માં કીધું તું ને તો પોતાની જનેતા નહોતી જાગી પણ મારી મેરડી જાગી ગઈ હતી ઓ આ પણ બાપ તો આપણા બધાયના એક સાથે પણ મારી નાય તેથી કીધું મારા પુત્રાજી માં એક કડી રહી જાય છે માંગ મારી મારા માંગવાનું હતું માંગી લીધું છે એટલા વસ્તીના બોલ્યા હમ જોતી નથી કે મારી વસ્તુ ગુનાહ કરે ને આ ઊંડ નદીના નીરમાં તાર વેતા પાણીમાં જવા દેવા પડે મળે આ વેતું પાણી સતા દેવી અવગુણ જવા દેશે કે બાપ બીજું માંગ ના મળી હવે મારા માંગવાની કઈ વ્રત નથી માંગવા હાટું ક્યાં મરવા જાવ છું હું તો તારી હાટું મરવા જાવ છું હે તને દિયા આવે તો તું કા કે તઈ કીધું સા બાપ આ જાળિયામાં કે આમા પરમાં કે બાલંબામાં કદાચ કોઈ મારી વસ્તુ પૂજાપો કરશે ને અને પૂજાપો થઈ જાય હવાનું સમકીવા રેવી ભાન હોગે બગદરીઓ વાતો પીડી મારા પુતળા તારી ખબર લેવા નો આવું ને દુનિયાની માલપા દીધી મને પુતળાની દેવીનો ખોટ લાગી જાય મારી નાય જુગ જા જગનો પાયો ના સાદા સ્વરૂપના તેજ રે ત્યાં સુધી જો તારું નામ જાવા દઉં ને તારા ખમતી જો નો આવું એટલે મારા પુતળા તારા ભાગલે દેવી નોતી સાહેબ અને અમે તો ઈ કી છે કે હાલમાં ઈ પાળિયા માથે જ્યાં ચંદ્રમાની આશ રાખે ને હાલમાં પાળિયો પુરુષ છે મારી નાય હાલમાં પાળિયો પુરુષ ઈ દેવી મારી નાય તું ક્યાં કરી દઉં પણ મિત્રો અટાણે દેવી તો 12 મહિને ક્યારેક ખાય છે 12 મહિને વરીએ 2 વરીએ 5 વર્ષે પૂંજા બાપાના પાળિયા કાયમ છે બસ પૂંજા બાપા મારી નાચના કામ કરે વસ્તુના કામ કરે પણ બાપ એક વાર તમે માં બોલી જાઓ આ પહોળાઈ માં બોલી દીને જાગી ગઈ હતી એટલે મિત્રો બધાય ભાવથી જે મારા બાપ પૂંજાને માનતા હોય એકવાર બધા બિયા દોષા કરીને એવી માં બોલો એ જાગતા હોય આ મિત્રો બધા વ્યા દોષા કરી ભાઈઓ બહેનો વડીલો બધા કેશુભાઈ તમે હોતે નો એ મારી મેલડી માં ભગવાન બાપા
અજા વજા પુરા ને દેવસી હા આ કડી રહી નો જાવી જોઈએ ભાઈ કોઈને દુઃખ નો થવું મારા દાદા અજા વજા પુરા દેવસી એમાં ત્રણ ભાઈઓના પાળિયા હતા જે કલમ હાથમાંથી અમારા પુરા બાપાની એનો પાળિયો ન પડે હો સાહેબ હા હા પાળિયા એટલે મારા હુરા બાબાનો જેને 500 પાલની કલમ હાથમાં વાહ મળે આ જેને થોડીક તબિયત એટલે બીજું કઈ છે ને ખાલી ઉધરસ આવે છે ખોટી બાકી તો મારી કુલદાની દેવીનો વાળ વાગો નો થવા દે ભાઈ એટલે હુરા બાબાનો પાળિયો નહીં આજ હુરા બાપાની વસ્તી હજારો વર્ષ વીતી ગયા મારા દાદા હુરાનો પાળિયો ભાઈ થોડીક જગ્યા કરો અમારા હુરા બાપાનો પાળિયો નખાવાનો છે સવારે 400-500 વર્ષ વીતી ગયા ભાઈ અને પાળિયો નખા ને એટલે ભવ્ય મંદિર અમારે આપણે હુરા બાપાનું ભવ્ય મંદિર અમારા તુલસીભાઈ બનાવવાના છે તુલસીભાઈ ઉભા થાઓ ભાઈ તમે થોડાક આ બાજુ સાઈડમાં વહી જાઓ પૈસા એલા ભાઈ એ મારા બાપા ભાઈ એક બાજુ બધા વહી જાઓ સ્ટેજ ખાલી કરી આપો ભાઈ મહેરબાની કરી થોડીક વાર સ્ટેજ ખાલી કરી આપો એટલે મિત્રો મારો તુલસીભાઈ હા તુલસીભાઈ તમે મંદિર બનાવવાના છો ને હા કામ ચાલુ છે મિત્રો હા અમારા હુરા બાપાનો પાળિયો બેહી જાય એટલે ભવ્ય મંદિર બનાવવાના છે બાપ કારણ કે જી 500 પાલની કલમ અમારા હુરા બાપાના હાથમાં હતી હો પણ મળે નહીં દો તો મજા નહીં આવે કેશુભાઈ આ બધાને આ છેટા છેટા રાખો થોડા ભુવાઈ કંટાળી ગયા છે ક્યાં જાવ શું કરું ભલામણા એ તુલસીભાઈ થોડાક પાસા રાખો પાસા રહ્યો હેઠા વહી જાઓ પાસા રહ્યો મારા બાપ અકા ભાઈ તમે ઉપર વહી જાઓ મરિયાના જનાજી આ મળે કાયવા દો નહીં મરિયાના
તારી ના તને ટપોરો મારે તારું છોકરીયું તારી વેળા કાંતિભાઈ પડિયાર ભુરિયાની ખેતનારી મને કાળિયા ભુરિયાની ખેતનારી એટલે ભાઈ તમે થોડીક જગ્યા કરો ને ભાઈ કે સુભાઈ તમારું માનવ થોડીક જગ્યા કરાવો ને આપણે પ્રોગ્રામ બંધ કરી દઈએ એટલે હું હિન્દી નથી બોલતો ભાઈ ગુજરાતી જ બોલું આ કોઈ સમજે તો ભાઈ કાલિયા ભુરિયા મલની નારી મારા દાદા ખુદડાની મદદ રે મારા